વામજા એજ્યુકેશનના વિડીયો હવે તમે વામજા એજ્યુકેશન એપ્લિકેશનમાં પણ જોઈ શકો છો। અત્યારે જ તમે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો। કેમ છો મિત્રો, મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં ફરી પાછું હું એક નવું પેપર લઈને આવી ગયો છું। આજે આપણે જે શિક્ષણ બોર્ડે 30% કોર્સ કટ કરીને બહાર પાડેલું સંસ્કૃતનું જે પેપર છે તેનું આપણે મોડેલ પેપરનું સોલ્યુશન જોવાના છીએ। આ પેપર દરેક પેપરની જેમ રાજકોટના રામાવત અજયભાઈએ મોકલેલું છે। મિત્રો, તમારી પાસે કંઈ આવી નવી વસ્તુ હોય, નવા નિબંધ લેખન હોય, તમે તમારી જાતે લખેલા કંઈ નિબંધ હોય તો તમે વ્યવસ્થિત રીતના ફોટો પાડી અને આપણા વોટ્સઅપ ઉપર મોકલી શકો છો। આપણા વોટ્સઅપ નંબર છે 94 295 377 44। તેમાં તમે મોકલી શકો છો। તેમાંથી આપણે જરૂરથી ચોક્કસથી વિડીયો બનાવશું। મિત્રો, આ પેપર હવે તમે જરૂરથી એન્જોય કરી શકો છો। પરંતુ ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે આ વિડીયોને તમે જરૂરથી શેર કરો। ચાલો મિત્રો, આપણે જોઈ લઈ સંસ્કૃતનું પેપર।